જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રિયા કિચન નડિયાદ યુટ્યુબ ચેનલમાં. તો પાણીપુરીની વાત આવે એટલે બધાના મોઢામાં પાણી આવે ને આવે જ. નાના મોટા સૌ કોઈને એટલી પ્રિય છે પાણીપુરી. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ લારી પર મળે તેવો રગડાપુરીનો મસાલો કેવી રીતે બનાવવો, સાથે જ તેનું તીખું પાણી, મીઠું પાણી અને તેની સ્પેશિયલ તીખી ચટણી કેવી રીતે બનાવવી, તેની બધી જ રીત સાથે હું તમને આ વિડીયો દ્વારા તમને જણાવતી જઈશ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો, જેથી તમને પરફેક્ટ માપ અને માહિતીની ખબર પડે. તમે ઘરે જ આટલી સરસ રગડાપુરીનો રગડો બનાવી લેશો ને પછી તમે વારંવાર તેને ઘરે જ બનાવશો, પછી બહારની રગડાપુરી ખાવાનું તો ભૂલી જ જશો. એટલી હાઇજીન પાણીપુરીનો રગડો. અને તો જો તમને મારા આવા જ અવનવા રેસીપી વિડીયો જોવાના ગમતા હોય, તમે મારા ચેનલ પર નવા છો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો પહેલાં તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ આઇકોન બટનને ડબલ ક્લિક કરીને ઓન કરી દેજો, જેથી સ્ક્રીન ઉપર તમને મારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં જોવા મળે. અને તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. તો સૌથી પહેલાં અહીંયા આપણે રગડો બનાવવા માટે અડધો કપ સફેદ વટાણા લીધા છે. બહાર જે રગડો બનાવવામાં આવે છે તે ફક્ત સફેદ વટાણામાંથી જ બનાવવામાં આવે છે, કારણ કે સફેદ વટાણા એકદમ જલ્દી બફાઈ જાય છે. તો આપણે એક બાઉલમાં આપણે વટાણાને ઉમેરી દઈશું અને પાણી ઉમેરી તેને ઢાંકણ ઢાંકીને 4 કલાક રહેવા દઈશું, જેથી વટાણા સારી રીતે પલળી જાય. તો અહીંયા આપણા વટાણા પલળે છે ત્યાં સુધી આપણે મીઠી ચટણી માટેની પ્રિપરેશન જોઈ લઈશું. ગેસ પર કોઈ પણ એક વાસણ લઈશું, તેમાં 1 કપ પાણી ઉમેરીશું. પાણી ગરમ થાય એટલે તેમાં 1/4 કપ આંબલી ઉમેરીશું. ત્યારબાદ તેમાં અડધો કપ ખજૂર ઉમેરીશું. અહીંયા ખજૂર તમારે ન ઉમેરવી હોય તો એકલી આંબલી પણ લઈ શકો છો, પણ આંબલી અને ખજૂરનો ટેસ્ટ મીઠા પાણીમાં ખૂબ જ સરસ આવે છે. એકવાર આ રીતે તમે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. બંનેને હવે સારી રીતે ગરમ પાણીમાં ઉકાળી લઈશું, જેથી તે એકદમ સોફ્ટ થઈ જાય. ત્યારબાદ આપણે આ જ સ્ટેપમાં 1 કપ ગોળ ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો ગરમ પાણીમાં જ આપણે ગોળ ઉમેરીશું તો ગોળ સારી રીતે ઓગળી જશે. અહીંયા તમે ગોળ તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો, પણ મેં જે આ માપ તમને શેર કર્યો છે એ માપથી જો તમે એકવાર આંબલી, ખજૂર અને ગોળની ચટણી બનાવી લેશો તો એકદમ સરસ જ બનશે. તો હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને ઠંડુ થવા માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે આપણા વટાણા એકદમ સારી રીતે પલળી ગયા છે. તો હવે આપણે તેને આ પાણી કાઢી લઈશું અને પ્રેશર કુકરમાં તેને બાફવા માટે લઈ લઈશું. ત્યારબાદ તેમાં 1 થી 1.5 કપ પાણી ઉમેરી દઈશું અને તેમાં અડધી ટીસ્પૂન હળદર અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી તેને મિક્સ કરી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી તેને 2 થી 3 વિસલ કરી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે આ વટાણાને એકદમ વધારે નથી બાફવાના, થોડા આખા રહેવા દેવાના છે. તો તમારે ધ્યાન રાખવાનું કે વટાણા વધારે ન બફાઈ જાય અને આપણે જે રગડો બનાવીશું તેમાં વટાણા આખા નહીં દેખાય. તો તમે આ બધી જ ટિપ્સ ફોલો કરજો, જેથી તમને બનાવવામાં એકદમ સરળ રહે. તો આપણા વટાણા બફાઈને ઠંડા થાય ત્યાં સુધી આપણે અહીંયા મીઠું પાણી બનાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખજૂર અને આંબલી એકદમ સોફ્ટ થઈ ગયા છે અને આપણો ગોળ પણ સારી રીતે ઓગળી ગયો છે.
જો તમારી પાસે સમય ઓછો હોય તો તમે આ રીતે પ્રેશર કુકરમાં પણ બાફીને કરી શકો છો. તો હવે આપણે તેને મિક્સરમાં પેસ્ટ બનાવી લઈશું અને મિક્સર જારમાં તેને ઉમેરી દઈશું અને આ જે પાણી છે તેને આપણે લાસ્ટમાં ઉપયોગમાં લઈશું. તો હવે ઢાંકણ ઢાંકી તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ખજૂર આમલીની પેસ્ટ બનીને તૈયાર છે. તો આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને જે ગોળવાળું પાણી હતું તેમાં આપણે તેને ગાળીને ઉમેરી દઈશું. ત્યારબાદ તેને બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. તો અહીંયા કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ અને થીક છે. તો અહીંયા મીઠા પાણીની કન્સિસ્ટન્સી હું જાડી રાખું છું. તો અહીંયા કન્સિસ્ટન્સી તમને જેવી જોઈએ તે પ્રમાણે રાખી શકો છો. ત્યારબાદ તેમાં હવે આપણે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી ગોળ ખજૂર આમલીનું પાણી બનીને તૈયાર છે. તો આ રીતે અને માપ સાથે એકવાર તમે આ મીઠું પાણી જરૂરથી ટ્રાય કરજો. બહુ જ સરસ એવું ટેસ્ટી મીઠું પાણી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે તીખું પાણી કેવી રીતે બનાવીશું તે પણ જોઈ લઈએ. તો આ પાણી એટલું ટેસ્ટી બનશે કે તમને ખબર પણ નહીં પડે કે આટલું સરસ તીખું પાણી, એ પણ ઘરે બનાવેલું, એકદમ હાઇજીન સાથે. તો તેના માટે આપણે એક મિક્સર જારમાં 100 ગ્રામ ફ્રેશ લીલા દાણા ઉમેરીશું. તેમાં 1/4 કપ જેટલા ફુદીનાના પાન ઉમેરીશું. તો ફુદીનાના પાન બહુ વધારે પડતા ન ઉમેરવા, નહીં તો આપણું પાણી એકદમ ગ્રીન નહીં રહે, કેમ કે મિક્સર જારમાં ગરમ થવાને લીધે તે કાળું પડી જતું હોય છે. એટલા માટે આ ખાસ ધ્યાન રાખવું. તો તીખાસ માટે અહીંયા મેં 3 થી 4 નંગ લીલા મરચાં લીધા છે. તીખાસ તમે તમારા ઘરમાં જેવી રીતે ખવાતી હોય તે પ્રમાણે લેવાની. ત્યારબાદ તેમાં 1 નાનો ટુકડો આદુ ઉમેરીશું. તેમાં મીઠું સ્વાદ પ્રમાણે, 1 ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરા પાવડર અને અડધો લીંબુનો રસ ઉમેરીશું. અને આપણી ચટણી કાળી ન પડે એટલા માટે તેમાં થોડાક બરફના ટુકડા આ રીતે ઉપરથી ઉમેરીશું, જેથી આગળ કીધું તે પ્રમાણે મિક્સર જાર અંદરથી ગરમ થાય છે એટલે તેનો ગ્રીન કલર જળવાઈ રહે તે માટે આપણે બરફના ટુકડા અને પાણી ઉમેરીને તેની પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટ તૈયાર છે. તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને તેમાં 2 કપ ઠંડુ પાણી ઉમેરી તેને મિક્સ કરી લઈશું. તો હવે આપણે તેમાં પાણીના ભાગના મસાલા ઉમેરી દઈશું. તો 1 ટેબલસ્પૂન જલજીરા પાવડર. તો જલજીરા પાવડરની જગ્યાએ તમે પાણીપુરીનો મસાલો પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન થોડું સંચળ પાવડર ઉમેરીશું, કારણ કે આપણે આગળ પણ સંચળ ઉમેર્યું હતું, તો વધારે ખારું ન થાય તે ખાસ ધ્યાન રાખવાનું. તો મીઠું આગળ આપણે ઉમેર્યું છે એટલે મીઠું પણ થોડું જ ઉમેરવાનું અને તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા તમારે પાણી ટેસ્ટ કરી લેવાનું, જો પ્લસ માઇનસ લાગે તો તમે તેમાં ઉમેરી શકો છો. તો બોલો, અહીંયા આપણું તીખું પાણી પણ તૈયાર છે. બન્યું છે ને એકદમ બહાર જેવું ટેસ્ટી કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો આ તીખું પાણી જો આ રીતે તમે એકવાર બનાવી લેશો, તો આ તીખું પાણી જો આ રીતે તમે બનાવશો ને તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર પાણી બનીને તૈયાર થશે. તો તમે આ તીખું પાણી પણ એકવાર ચોક્કસથી બનાવીને ઘરે ટ્રાય કરજો. તો હવે આપણે તેની સ્પેશિયલ તીખી ચટણી બનાવી લઈશું. તો તીખી ચટણી બનાવવા માટે અહીંયા મેં 10 થી 12 નંગ સૂકા લાલ મરચાંને 1 કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખ્યા હતા. તમે આ બધી જ પ્રિપરેશન પહેલાંથી જ કરીને રાખી શકો છો. તો હવે આપણે તેને એક મિક્સર જારમાં ઉમેરી દઈશું અને તેમાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી તેની ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો આ તીખી ચટણી અલગથી જ રાખવામાં આવે છે, કારણ કે કોઈને વધારે સ્પાઇસી ન પણ ભાવતું હોય તો તે સ્કીપ પણ કરી શકે છે. તો આ રીતે આપણી તીખી ચટણીની પેસ્ટ બનીને તૈયાર છે. તો તમે આ ચટણી બનાવીને 1 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો આ તીખી ચટણી બનાવવી છે ને એકદમ સરળ. તો હવે તમે આ રીતે એકવાર મીઠું પાણી, તીખું પાણી અને તેની ચટણી બનાવી લેશો ને
તો બહારના પાણીપુરીના પાણીને પણ ભૂલી જશો. તો એકવાર મારી આ રેસિપી તમે ચોક્કસથી ટ્રાય કરજો. અને જો તમારે મીઠું પાણી અને તીખું પાણીની રેસિપી અલગથી જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં મને ચોક્કસથી શેર કરજો. જો વધારે કમેન્ટ હશે તો હું તમારી સાથે તે રેસિપી ચોક્કસથી શેર કરીશ. તો ફટાફટ આપણે પાણીપુરીનો રગડો બનાવી લઈશું. તો અહીંયા પ્રેશર કુકર ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે વટાણા આપણા આખા જ રહ્યા છે. તો હવે આપણે આ વટાણાને સાઈડમાં રાખી દઈશું. અને એક બાઉલમાં અહીંયા મેં 5 નંગ બાફેલા બટાકા લીધા છે. તો બટાકા મેં પહેલાંથી જ બાફીને રાખ્યા હતા, કારણ કે આપણે જો ગરમ ગરમ બટાકાને મેશ કરીશું તે બટાકા ચીકણા થઈ જતા હોય છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું કે બટાકા ઠંડા થઈ ગયા પછી જ મેશ કરવાના. તો આ રીતે આપણે હાથની મદદથી તેને મસળી લઈશું. તો અહીંયા બધા જ બટાકા મેં મસળી લીધા છે. ત્યારબાદ તેમાં વટાણા ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં 2 ટીસ્પૂન હળદર ઉમેરી વટાણા અને બટાકાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા વટાણા અને બટાકા સારી રીતે મિક્સ થઈ ગયા છે. અને તમને નવાઈ થતી હશે કે આમાં ખાલી હળદર જ કેમ ઉમેરી? તો તેનું કારણ એ છે કે આપણે એક બહાર જે લારી પર રગડાવાળી પાણીપુરી મળે છે તેવો જ રગડો આપણે ઘરે બનાવવાનો છે. તો આ વિડીયોને તમે પૂરો જોજો. તો હવે આ રીતે આપણે એક જાડા તળિયાવાળી પ્લેટ કે જાડા તળિયાવાળી તવી લઈશું. તમે આની જગ્યાએ નોર્મલ રોટલીની તવી પણ લઈ શકો છો. તો હવે આપણે જે મસાલો બટાકા વટાણાનો તૈયાર કર્યો છે તેને આ રીતે આપણે રાઉન્ડ શેપ આપી દઈશું. તો બહુ જ સરળ છે આ સ્ટેપ. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણે પ્લેટમાં રાઉન્ડ શેપ આપીને મસાલાને તૈયાર કરી લીધો છે. તો ઉપરથી ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું. તો જોઈને કોઈ જ ન કહી શકે કે આ રીતે બહાર જેવો આપણે રગડાનો મસાલો ઘરે બનાવ્યો છે. તો હવે ફટાફટ આપણે આ મસાલાને ગેસ ઉપર લઈ જઈશું. તો એકદમ સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે આ રગડાને તૈયાર કરવાનો છે. તો તેમાં આપણે પાણીપુરીનું તીખું પાણી ઉમેરીશું. ત્યારબાદ સાઈડમાંથી આપણે થોડો મસાલો લઈને વચ્ચે મિક્સ કરી લઈશું. અને આપણે જે તીખી ચટણી બનાવી હતી તે સ્વાદ પ્રમાણે, તો અહીંયા તીખાશની પ્રમાણ તમને જોઈએ એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. અને હવે તેમાં થોડો ગરમ મસાલો. આપણે આ પાણીમાં મીઠું ઉમેર્યું છે તો વધારે મીઠું ન પડી જાય એટલે થોડું જ મીઠું ઉમેરો. તો આ રીતે મેશરની મદદથી તેને મેશ કરીશું. તો છે ને જોઈને જ ખાવાનું મન થઈ જાય. ગરમા ગરમ રગડો આપણો તૈયાર છે. તો આ રીતે એક પૂરી લઈશું અને તેમાં અંગૂઠાથી હોલ કરી ગરમા ગરમ રગડાને પૂરીમાં ભરીને ઉપરથી ડુંગળી ઉમેરી સર્વ કરીશું. તો આ રીતે જો ઘરે જ આટલી સરસ પાણીપુરીનો રગડો બની જતો હોય તો બહાર જવાની જરૂર જ ના પડે. તો છે ને એકદમ ટેસ્ટી. મને તો શેર કરતાં જ ખાવાનું મન થઈ ગયું. એટલો ટેસ્ટી રગડો બન્યો છે. તો આ રગડા પાણીપુરીને તમે આ રીતે મીઠું પાણી અને તીખું પાણી અને આની સાથે તીખી ચટણી અને ઉપરથી ક્રન્ચી સ્વાદ માટે ડુંગળી હોય તો ખાવાની તો બહુ જ મજા આવી જાય. તો તમે પણ ફટાફટ આ રીતે રગડા પાણીપુરીને બનાવીને એન્જોય કરો અને ઘરમાં બધાને સર્વ કરો. બધાને બહુ જ ભાવશે અને તમારા વખાણ કરતા નહીં થાકે એવી ટેસ્ટી પાણીપુરીની આ રેસિપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે આજની આ રેસિપીને શેર કરજો. કમેન્ટમાં તમને મારી આજની આ રેસિપી કેવી લાગી તે ચોક્કસથી જણાવજો. અને સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો ફરી મળીએ આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. થેન્ક્સ ફોર વોચિંગ.